દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો આજ તો ગમે થઈ જાય ને પણ બી જમીન ને ભાગલા પડ્યા તો ના મેલું ખબર નહીં મારી તો જો ભાગ પડે ને એ કઈ કશું બાકી નહીં મેળ્યું ભગત તો આ તો ભગત કહેવાય બુદ્ધિથી કોમ લેવા બુદ્ધિથી આવા છો હમ અને સેકન્ડ લેવા જેવા નહીં ખરેખર ફાયદો પછી મારો બોલે ભગત કોઈ કર્યું કોઈ કર્યું નહીં તમે પછી કર્યો કેમ એટલે ત્યાં બોલવા ના પાડે આવું કા બોલો મને એટલે પેલું મારા ભાગમાં આવી છે એટલે બાળી જતો છે તું તમારે બોલવું જ જોઈએ જ્યાં જેવું લાગે છે આવું બોલશે ને એડવાન કરજો છે એડવાન કરો તું જ આખો ઝેર જેવો છે હું ઝેર જેવું લાગુ લે ભગત ત્યાં આ જો બોલા બોલી મને જે બોલી છે કે ઝેર જેવું છે બોલું હું અને તારું ચોકન કાગડા જેવું જ છે ચોકન કોયલ જેવી તારી બોલી છે હા તો વાત ખબર નહીં મોર જેવો અવાજ આવે છે તમારો રોજ મોર બોલે છે ઘેર લે રે તું એમને મોર નહીં બોલતા કે જમીન આવીને ભાગલા પાવાના હેડ એટલે મારી જોડે વધ આવી જાય એમાં હજુ શેલ ને મેલી ખૂબ ભગત વધ આવે કોશિયા ભાગ તો પાવાના કે નહીં બોલું હું હજુ ના આવત કે 5 વર્ષ સુધી બેહી જા કા 5 વર્ષ નહીં અમે એક અડધો કલાકે બેહવું નહીં હું આ કઈ રોજ દીધું તો આમ રોજ આમ તો આવી જાય ક્યાં આવજો કાલ આવજો એમ કરીને તો 5 વર્ષ તો કાઢે એકલો બોલી લે તું બોલી એકલો કોઈ નહીં તો કોઈ અંડા જોરદાર પડે છે એ અંડા ભાગ લેવાનો મારે આ તો આપણા છે આ તો આજીવન નહીં જમીનમાં આય હું વાત કરું છું યાર એમાં તો દેવાય છે ઈંડવાની તું તો આખું ઉધે ખાઈ ગયો પણ ઈંડો ઉધે જ આવે કે અરે હાજે કોના જોડે જાઉં છું તું નહીં સગન ને તાર યસ આજે મને ગમના પાછા એટલે ભાગ પડ્યા છે અરે ના તમ પાડી આલે થોડી કોઈ ડોહાની જમીન છે અરે ભગત હા એ તો 5મી ભણે નહીં તમે એટલે તાણ તું હતો ફેલ છે અરે એને તો જમીનનો ખબર વધારે પડે છે રહ્યો આપણે તો એકલો જ બનાવ્યા હતા એ ચાર હું તો અથવી ભણ્યું કહેવાય હેડ કોઈ ગહેડો ખબર નહીં પડતી ને અને એ આજીવન બનાવી ને કાલ માર જોડે આવીને ફોન કરવા આવેલા રિચાર્જ કરવાના પૈસા નહીં હા તાણ એ તો એક દારો ના આવ્યો હોય કોઈ એક દાડો આવ તો મહિને હેડ્યું આવે તો ગમે તે હોય ને સગનારામ યાર ગમનો મેન માણસ કહેવાય આજીવન કહેવાય અરે જે ગમે તે કઈ તારે ભાગ પડાવો છે એમ ને ગમે તે કઈ નહીં પાડી જ દેવાનો ગમે તે તો કહેવાના આવે આ તો પડાઈ જ દઉં હેડ જોકા આજીવન બેહી ગઈ આજીવન એ તો ખાલી આદમી પૈસાની ભૂખ નહીં એટલે બેહી જ કર ટાટા પહેલા આપણે જેમ બહુ ભૂખ આલી છે આજીવન ઓ બોલો થોડો કામ છે આ તા કોમથી જાય છે જીવન થોડો આવ્યો છો તાણ વાત કર હવે તમે કહી દો મારો ઉતાવળ નહીં આપણે કોઈ તો વાત કેવી નહીં હા કે જે હોય થયો જમીને ભાગલા પાડવાના આવી બસ હા ઓહો પાછું થયું જી જમીન આપણે સહી રહી પેલી હું રોજ દાવ ઉગન તાન જમીનના ભાગલા પાડો જમીનના ભાગલા પાડો હા અમે તો પાડી ગયા લઈ એ નહીં બીજી જમીન છે વાના ઓછી પડે છે વાના બોડારિયાન એ ભોળા નહીં કહેવાની યાર તન સગનલાલ રોજ ઘેર આવીને કહે છે યાર જો કે ભાગ પાડી દે આ રોજ ઉઠીને હું ભાગ પાડવાના હોય એટલે ભાઈએ ભાગલા ના હોય જે હોય વાય ખાવાના હોય ભગત ભાઈએ ના હોય આ તો કે જમીનમાં ભાગલા હોય વાત સાચી છે હું કહું છું પણ ભીગું બધા છે મારે ભીગું ઓછી છે એટલે બે હરખી નથી થાય પાડવા છે ભાગલા પાડી જ દેવાના મહુ તાન જો હું તો કહું છું હરખી વેચતા આવડતી હોય ને તો જ નક પૈકા ને શેતન પાઈ બેડા ફાટી જાય છે મારા ના એવી વાતમાં તો ભાગલા પાડવાના હે ને જુદો કેવાય પેલું પોણી તોદરા હે ને જુદું કરી નાખશું તોદરા ના જવા દેજે પાણી મારવા આ બાદ હા એ અપુ દોડા કે યાર બોલતા આવડતું નહીં તને યાર આવો કોમમાં તો સગનલાલ ઢીલ ના મેલ કમ્પ્લીટ કરી નાખી પા તમે ચોથું ફેલ છો ને હા ઓમ વેચતા તો આવડશે ભલે હું ચોથું ફેલ હોય પણ 12મા વાળો હોય ને ભણેલો એને પાછો પાડું સગનલાલ હા જમીન એવી વેચાયો ને કે 1 ફૂટ ના ઓછી ના આવે કે 1 ફૂટ માં ના ઓછી ના આવે એવી કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ કેવું ના પડે ફૂટમાં જ ખબર પડે છે ને તમને ફૂટમાં આર્યો આટલો ફૂટ અને આર્યો 2 ફૂટ જો બગાડલા
કમ્પ્લીટ બરાબર છે જઈ જશે આટલા વેચ્યું ને હા. તો 12 મહિના જતા રહે બીજા 2 મહિના નહીં એક અડધો કલાકે થાય ને એમને બેસી જાય અરે કાંઈ છે ભાગ પાડીને મગન આમાં હતા ને 2 ફૂટનું એટલે 8 ફૂટ છે એમાં ખબર છે એટલે આમ ફૂટ ભરી દો લાલા તું બેન વાત કર એ મગન બેસ કે તું તાર બોલો અને હું ખબર હું એકલો ના તારું આમાં તાર બીજા તાર હું એકલો ભાગ પાડે કે વાત કરી અને 2000 નહીં પાન એકલો આવો હું એ તો મારા ભાઈને બોલાવો પછી ભાગ પાડી આલું તમને આ ત્રણ તરખા થાય ખબર ના કહું એટલે એ વાત જા દો ચોકડી બકડી જોઈને ભાઈ પાડી દઈએ ભાગ વાત છે ખબર હે એકલો ખાવાનું હોત ને તો તમને બે કાઢીને મેં એકલો ખાઈ લો પણ આ કોમ એવું છે એ સગનલાલ ખાવાનું હોત ને તો હું એકલો કહીએ બતાવીએ ના વાત તમને બેવાન તો મેં કે ના વાત વાત તમારી સાચી છે અમારે કેવું ખબર હે આ તમે 2 જણા હતા તો માપા તમે ના આયા તો મારે એક જણા માણસને બોલાવવો પડશે હું ફોન કરું ના બોલાવાનું હોય બહુ કામ છે એટલે ખબર નહીં પડતી તમને તમે હું કેમ કરો ને કરવાની જરૂર નહીં આવી ગયો છું હા આવી ગયો છો ભાઈ ઓ મગને તો કાળું આવ્યું બગા તાણ. હવે કરશે ને તો ખબર પડે કાળા કરશે ને એ તો કોમનો મોળસ છે તાણ શું કરવાનું કયો ભાગલા પાડવાના આયા માર ચોકડ ખેતરમાં શું ખેતર એ સહી ને તો આ બધું કામ છે પણ એ ભાગ તો હું પાડું છું ભગત હા. આ તો તે જમીનોના ભાગ જ પાડ્યા છે મીએ ખબર છે મને જતી રહી બધી બતાય ખાલી જમીન ચી શકે જમીન તો પેલી છે આપડે ચી મગલા કઈ દેજે બસ બેઠા દે જમીન માં ખબર જ નહીં પડતી જમીન આ જમીન ને તને મોઢે ખાસ નહીં મળતી નહીં તમારી જમીન ચી હા ભાગ ચી જમીન ના પાડવાના એમ કે છે ભાઈ પેલ બે પાડતા ના મગન ઊંધા નીકળ આમ કે બોલ ના તમે ખબર તો છે કે અમાર જે પાડલા છે ઈ મત નહીં પાડવાનો હોય કે તાન દોઢું ના બોલે ને કા બે બાલાય ને એ ખેંચી લ્યો એ કારો એ ખેંચે વાળા જતા રે તમે હો રાખજો ખેંચે ના જો કાળો આ જુંદી વેચીને તો તમે આખા ખેંચાઈ ગયા છો હજુ તમને ખબર જ નહીં આ બંકો રહ્યો ને જમીન માં ઉભો થાય ને તો ખબર પડી જાય કે આ કેટલા વીઘા જમીન છે ખાલી પગ મેલું ને એટલે ખબર પડી જાય એટલે કાળો આ બંકો રહ્યો ને એક દાડો તમે ખરેખર ગામમાં ડંકો વગાડતા છો આમ બેઠા બેઠા એ મગા એવા દાડા હજુ આયા નહીં અમારા એ ભાઈને એમને મેં રાખ્યો મુએ એ કમ્પ્લીટ માણસ છે ભાગલા પાડવા ને તમાર ઓવા તમે કહેતા હોય ને તો તમારે બેવાના ભાગલા પડાવી દી એ અલગ બે જણા અલગ તાર એટલે અલગ જ છે કાન અમે બે તો કાન આમ દેખાઈએ છીએ આમ જો છૂટા છીએ કે અમે તાન નહીં દેખાતું તુજે હા છૂટા છીએ ભાઈ મગર સમજો નહીં કેવા ભાગલા ખબર છે કે એક બીજાનું નોમે નામ જો ને એટલે તમને રી આવે એ વિયા એ મને કહેવાની યાર જે વાત કરવાની ને જમીને ભાગલા પાડવાનું કર્યું તો તમે ખબર પડતી નહીં તાર લડો બે સોંધી દીધા અમે તો લડીએ યાર બે સગન બગાઈ ભગવાન બેસો પાછા આપણે ફોન નાખે તો સગન ઊંચો કઈ પસાડો ના હું બોલે રે મગન કોઈ નહીં તો ઊંચો કરી પસાડે ને હું કેટલા ગુંઠા જમીન છે મગન હા ચી જમીન છે કે જે ભાગ પાડી દી આપણે નહીં પેલો પેટ્રોલ પંપ એની બાજુમાં રહી પેલી પેટ્રોલ પંપ ના જોડી રહી એના ભાગ પડતા છે સરકારી છે કેમ ના પડી આ સરકારની જમીનમાં ભાગ પડી લે કોઈ બુદ્ધો હક લે ભગત એ તો પંચાયતમાં આવે તાન તે પણ અમે તો ના પાડીએ બે ભાઈને ખાલી ભાગમાં આવી વેચી મારવાની તો નહીં તારા બાપાની તે જમીનના ભાગ પડી તમે તો એના ભાગ કરાવ્યા હતા ખાલી ખોટો ઘેર જતો નકા પોળે જે જેલમાં હમણાં સરકારી જમીનના ભાગ પાડવા આવ્યો તો હું સમજાવું સરકારી જમીનના ભાગ ના પાડી ભાઈ ના પાડી ભાઈ ખબર જ પડતી નહીં મગર? સરકારી જમીનના ભાગલા પાડવા બાથો આ સરકારી જમીનના ભાગલા પાડવા છે તે હું તો હતો હું તો કમ્પ્લીટ વાય જાઉં છું હારું છે ભાગના તારા ભાગ પાડવા તા મારા ભાગ નતા પાડવા આના કે હતો હારું હું કહું છું ભાગ ના પડે ને હું જમ વાવું છું ને એ વાઈ જા દે એ તમે આટલું વર વાવો પછી જવા દઉં સરકારી એ કાળો પછી હમો ના પડતો ના પૈસા ને પટાઈ દીયો બે શબ્દો કહેવાય આ લાફો મેલ્યો ને અમે હાચી પડી કહી દીધું સરકારી જમીનના ભાગલા પાડવા પાસે ધમકી આલવાની ધમકી નહીં ચેતન બેતર છૂટું થઈ જાય હમણાં ધમકી નહીં ચેલેન્જ આલું છું દા દીવ લડી જી હેડ તારા જેવી તો કેટલી ચેલેન્જો આલી જોઈ મોટો કેસ થઈ ગયેલા બંકા ઉપર એટલે 6 કેસ થાય ને તો જન્મની સજા પડશે ખબર પડતી ને સરકારી જમીનના ભાગલા પાડવા તોય બોલાવો હવે તમારે ઘેર યાર એવી તો મારા 5 વીઘા પડી સરકારી જમીનમાં અમે તો ભાગલા નહીં પાડતા
ખબર છે કે કોઈ આવવાના એમાં વાઈ ખો કે સોના મોના સરકારી જમીનમાં તું બેસ હું જઉં છું ઘેર તાન હા ચોથી આવી શી કરું ઊંઘવા જતા નહીં ના હોય ને તો મને જવા દે મગા સરકારી જમીનના ભાગલા પાડે બે હાલી હતી વળી આ તો કોઈ કરી એવા લાગી